नमस्कार दर्शक मित्रों, सिटी न्यूज में आप सौनु स्वागत छे। समाचारों की शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। नशा में धुत बनेली बे महिलाओं पैसा नहीं लेती देती ना मामले जाहिर में मारामारी। कनुभाई देसाई साहब साथे रिव्यू मीटिंग योजाई। एसीबीए सपाटो बोलावी चिबड़कच्छ गामना सरपंच ने लांच ना छटका मा झड़पी पड़ियो। कार अने ट्रेलर वच्चे ओवरटेक नी लाय मा अकस्मात सर्जायो। हवे समाचार विगतवार जोईए। दमणनी एक वाइन शॉपनी पासे नशामां धूत बनेली बे महिलाओ पैसानी लेती देतीना मामले जाहेरमां मारामारी करी। ગઈકાલે રાત્રે નશામાં ધૂત બનેલી બે મહિલા વચ્ચે પૈસાની લેતી દેતીના મામલે એકબીજાના વાળ પકડી જાહેરમાં મારામારી કરવાની ઘટના સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થતા ચર્ચાના વિષય બન્યા છે। 31ની ઉજવણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બુટલેગરો દમણ અને સેલવાસથી દારૂની હેરાફેરી કરવા માટે તમામ પ્રયત્નો કર્યા છે। તો બીજી તરફ વલસાડ જિલ્લા પોલીસવાળાની સૂચનાથી વલસાડ તમામ માર્ગો પર પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે। ત્યારે ગઈકાલે રાત્રે દમણની એક વાઇન શોપ બહાર પૈસાની લેતી દેતીના મામલે નશામાં ધૂત બનેલી બે મહિલાઓ જાહેર રસ્તા ઉપર એકબીજાના વાળ પકડીને મારામારી કરવાનું દ્રશ્ય જોવા મળતા હતા। લોકોમાં ભારે કુતૂહલ જોવા મળ્યું છે। મહિલા વચ્ચેની મારામારી જોવા માટે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા। નશામાં ધૂત મહિલાએ બીજા મહિલાની મોપેડને ધક્કો મારી પાડી દેતા મામલો વધારે બિચક્યો હતો। જો કે આ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે। મારામારી કરતી મહિલાઓને છૂટી પાડવા માટે લોકોએ પર ભારે ઝહેમત ઉઠાવી હતી, પરંતુ મહિલાઓની મારામારી નહીં અટકતા સ્થાનિક લોકોએ પોલીસને મારામારીની ઘટનાની જાણ કરતા દમણ પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી અને સંપૂર્ણ મામલો થાળે પડ્યો હતો। ગુજરાત સરકારના આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ સાથે ગુજરાત સરકારના અગ્રસચિવ જેપી ગુપ્તા, રાજવેરા કમિશનર મિલિંદ તોરવણે અને રાજ્યના જીએસટીના ઉચ્ચ અધિકારીઓ સાથે રિવ્યુ મીટિંગ કરી। રાજ્યકર ભવન જીએસટી આશ્રમ રોડ અમદાવાદની મુલાકાત લેતા ગુજરાત સરકારના આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ સાથે ગુજરાત સરકારના અગ્રસચિવ જેપી ગુપ્તા, રાજવેરા કમિશનર મિલિંદ તોરવણે અને રાજ્યના જીએસટીના ઉચ્ચ અધિકારીઓ સાથે રિવ્યુ મીટિંગ કરી લોકોના જીએસટીના કામોમાં વધુ સરળતા રહે એ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને જીએસટી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની પણ મુલાકાત સાહેબ શ્રી દ્વારા લેવામાં આવી હતી। સમાચારોમાં સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો। એસીબીએ સપાટો બોલાવી ચિબડકચ્છ ગામના સરપંચને લાંચના છટકામાં ઝડપી પાડ્યો। કાર અને ટ્રેલર વચ્ચે ઓવરટેકની લાઇનમાં અકસ્માત સર્જાયો। अगर आने वाली शादी सीजन में आप देखना चाहते हैं ब्यूटीफुल, तो वेडिंग बेल्स है ना हमारे साथ।
आप देख सकते हो कि हमारे पास अमेजिंग ब्राइडल कलेक्शन है। ये एक छोटा सा सैंपल है, वी हैव एन नंबर ऑफ थिंग्स, इतनी सारी वैरायटीज आपको यहाँ पे देखने को मिलेगी, अलग अलग डिजाइन देखने को मिलेगी आपको हमारे ब्राइडल कलेक्शन में, और पूरे गुजरात में उस प्राइस में नहीं मिलेगा जिस प्राइस में हमारे वेडिंग बेल्स में मिलने वाला है। ये चैलेंज है हमारी तरफ से कि जो प्राइस और क्वालिटी हम प्रोवाइड कर रहे हैं पूरे गुजरात में कहीं नहीं मिलने वाला। आप ये देख सकते हैं कितना खूबसूरत ब्राइडल कलेक्शन है विद रेड वेलवेट बेस और जरी वर्क है इसके ऊपर। तो आप ये देख सकते हैं कि ये जो साड़ी है वो स्पेशली डिजाइन की है हमारे वेडिंग बेल्स वालों ने। जी हाँ, इसमें आपको कलर चॉइस मिल जाएगा, पेस्टल्स प्लस इंडियन कलर्स। इसमें काम क्या है, रेशम का काम है और जो स्टोन्स यूज किए हैं वो कम्प्लीटली ईडी स्टोन्स है। एंड दोस्तों, ये कम्प्लीटली हैंडवर्क साड़ी है। दोस्तों, ये है हमारी वेडिंग बेल्स की स्पेशलिटी प्रोडक्ट। आपको पूरे गुजरात में ऐसी प्रोडक्ट अभी तक देखने को नहीं मिलेगी। ये पूरा का पूरा हैंडवर्क है, जरदोजी वर्क है वेलवेट बेस के ऊपर, और इसकी जो डिजाइनिंग की गई है वो हमारे वेडिंग बेल्स वालों ने की है। आपके पास इसमें बहुत सारी वैरायटीज और कलर्स देखने को मिल जाएगी, लेकिन अगर आपको कस्टमाइज करवाना है तो 60 डेज का टाइम देना पड़ेगा। और ये जो लहंगा, ब्राइडल लहंगे का जो प्राइस हमारा वेडिंग बेल्स दे रहा है, मार्केट में आपको इस प्राइस में कहीं अवेलेबल नहीं होगा। आप चाहे तो क्रॉस चेक करवा सकते हैं। सो प्राइस किस चीज का इंतजार कर रहे हो? अगर आपके डे को ब्यूटीफुल बनाना है तो वेडिंग बेल्स है ना हमारे साथ। विराम बाद आपनो स्वागत है। વલસાડ જિલ્લા એસીબીએ સપાટો બોલાવી ચીબડ કચ્છ ગામના સરપંચને લાંચના છટકામાં ઝડપી પાડ્યો છે। સરપંચ કલ્પેશ પટેલ ફરિયાદી પાસે તે રૂપિયા 10,000 ની લાંચ લેતા એસીબી ના રંગે હાથ ઝડપાઈ ગયો હતો। આથી વલસાડ એસીબીએ આરોપી સરપંચની અટકાયત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। બનાવની વિગત મુજબ વલસાડ એસીબીને મળેલી ફરિયાદના આધારે એસીબીએ વાપી તાલુકાના ચીબડકચ્છ ગામના લાંચના છટકાનું આયોજન કર્યું હતું, જેમાં ચીબડકચ્છ ગ્રામ પંચાયતના સરપંચ કમલેશ પટેલે ફરિયાદી પાસેથી રૂપિયા 10,000 ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે। આ કામના ફરિયાદી સિમેન્ટ, કોન્ક્રીટ અને કપચીનો વ્યવસાય કરે છે। આથી તેમના બાંધકામ મટીરીયલ ભરેલા વાહનોની ચીબડકચ્છ ગામના હદમાંથી પસાર થતા રોડ પરથી પસાર થતા હતા। આથી આ ગામના સરપંચ કલ્પેશ પટેલે ફરિયાદી પાસેથી તેમના વાહનો ગ્રામ પંચાયતની હદના રોડ પરથી પસાર થવાના દેવાની પરવાનગીના બદલે રૂપિયા 15,000ની માંગ કરી હતી, જોકે ત્યારબાદ રૂપિયા 10,000માં નક્કી થયું હતું। જોકે ફરિયાદી લાંચ આપવા માંગતા નહીં હોવાથી તેઓએ એસીબીનો સંપર્ક કર્યો હતો। આથી એસીબી આ લાંચિયા સરપંચ કમલેશ પટેલને ફરિયાદી પાસેથી રૂપિયા 10,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી। આમ લાંચિયો સરપંચને લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જતા જિલ્લાના અન્ય સરપંચોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે। નવા વર્ષ અને 31st સેલિબ્રેશનને લઈને સમગ્ર રાજ્યનું યુવાધન ધનગણી રહ્યું છે। નવા વર્ષને આવકારવા માટે રાજ્યના અનેક જગ્યાએ પાર્ટીનું આયોજન પણ થઈ રહ્યું છે। દમણના બુટલેગરો પણ આ તકનો લાભ લઈ મોટી પ્રમાણમાં દારૂ ઘુસાડવા અવનવા પેતરા કરતા હોય છે, તો દમણ ફરવા આવતા પ્રવાસીઓ પણ પાછા ફરતી વેળાએ પોતાની સાથે વિદેશી દારૂ લઈ જતા હોય છે અથવા તો દારૂ પીને ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરે છે। તેને લઈને વલસાડ પોલીસે એક એક્શન પ્લાન ઘડી નાખ્યો છે। રાજ્યના છેવટે આવેલું વલસાડ મહારાષ્ટ્ર દાદરાનગર હવેલી અને દમણને અડીને આવેલો વિસ્તાર છે। આ તમામ પ્રદેશમાં વિદેશી દારૂ છૂટતી મળે છે। તેને જ લઈને વલસાડ પોલીસે પાડોશી સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી અને મહારાષ્ટ્રને અડીને આવેલે કુલ 35 ચેકપોસ્ટો બનાવવામાં આવેલી છે। આ તમામ ચેકપોસ્ટ પર આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે, તો સંઘ પ્રદેશ દમણ એક પ્રવાસન સ્થળ છે અને મોટી સંખ્યામાં ગુજરાતીઓ 31st લઈને ઉજવણી કરવા દમણ આવતા હોય છે, ત્યારે પાછા ફરતી વેળાએ દારૂના નશામાં વાહન ચલાવતા હોય છે। તેને લઈને વલસાડ પોલીસ સંપૂર્ણ એલર્ટ જોવા મળી રહી છે। જે વાહન ચાલક પર શંકા જોવા મળે તેને અલ્કોહોલ ટેસ્ટ પણ કરવામાં આવે છે। આમ તમે પણ જો દમણ દારૂ પીવાના ઈરાદે જતા હોય તો પાછા ફરતી વેળાએ દારૂ પીને નશામાં ગુજરાતમાં પ્રવેશ કરશો તો વલસાડ પોલીસ ચોક્કસથી અનોખી રીતે આપનું સ્વાગત કરશે। દર વર્ષની જેમ આ વખતે 31 ડિસેમ્બર અને આપ સૌ જાણો છો એમ વલસાડ જિલ્લો જે છે એ બે યુનિયન ટેરિટરી અને એક સ્ટેટની બોર્ડરથી જોડાયેલો છે, દમણ, સેલવાસ અને મહારાષ્ટ્ર। 31st તહેવારોમાં દર વર્ષની જેમ
લોકો કેફી પદાર્થ પી અને આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરતા હોય છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે વલસાડ જિલ્લા પોલીસ તરફથી આખી એક સઘન ચેકિંગની વ્યવસ્થા રાખેલી છે, જેમાં જે મુદ્દા વાઇઝ આપને જણાવું તો દરેક પોલીસ સ્ટેશન છે એમાં બબ્બે રેડિંગ પાર્ટીઓ રાખેલી છે. એટલે ક્યાંય પણ કોઈ બાતમી મળે કે ઇનિશિયેટિવ અમે પ્રોએક્ટિવલી કે ખબર પડે અમને તો તાત્કાલિક, ધારો કે 31 ડિસેમ્બરની અનુસંધાને કોઈ પાર્ટી ચાલતી હોય તો ત્યાં પણ રેડ કરવામાં આવશે. અને છેલ્લા એક વર્ષ દરમિયાન, જે લાસ્ટ ઇયરમાં લગભગ 31 ડિસેમ્બરે 2000 જેટલા કેસ થયેલા છે, એટલે એની જે આખી આગોતરી વ્યવસ્થા કરવાની છે તો પોલીસ સ્ટેશન દીઠ અમે હોલ ભાડે રાખ્યા છે. એમાં મેડિકલ ટીમ હશે અને ટોટલ કોવિડ કોનો પ્રોટોકોલ જળવાય એ રીતે, ધારો કે કોઈ કેફી પદાર્થ પીધેલી હાલતમાં આવે તો એનો કોરોના ટેસ્ટ થાય, એનું બ્લડ ત્યાં ને ત્યાં લેવાઈ જાય અને જે કાર્યવાહી છે એ જે જગ્યા ઉપરથી જ શરૂ થઈ જાય. કારણ કે પોલીસ સ્ટેશનોમાં જે છે અત્યારે કોવિડ પ્રોટોકોલની ગાઈડલાઇન ચાલુ છે, એટલે પોલીસ સ્ટેશન નાનું હોય છે, એમાં વધારે સંખ્યામાં જો કેસો થાય તો એને આપણે સાચવી નહીં શકીએ અને ભીડ થઈ જશે. એટલે આવા હોલ ભાડે રાખી અને ત્યાં જ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને દરેક પોલીસ સ્ટેશન દીઠ બે ટીમો એવી બનાવેલી છે કે જે આપણા એરિયામાં ફાર્મ હાઉસીસ છે એનું અમારે લગભગ 3 કે 4 દિવસ ત્યાંનું ચેકિંગ ચાલે છે કે ભાઈ આ ફાર્મ હાઉસીસ છે તો આ કયું ફાર્મ હાઉસીસમાં લોકો બેસી શકે અને આવી પાર્ટી કરી શકે કેફી પદાર્થ પીવાની. તો છેલ્લા 3 દિવસ ત્યાં એ પણ ચેકિંગ અમારું ચાલુ છે. બીજું, આપણા વલસાડ જિલ્લામાં લગભગ 39 ચેકપોસ્ટ અમે ઊભી કરવાના છીએ, જે આજ સાંજથી અથવા મેક્સિમમ કાલથી ચાલુ થઈ જશે. ખાસ કરીને જે આપણી 32 જે છે ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ છે, આપણને 32 ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ લાગે છે, એ તમામ આજ રાતથી અથવા આવતીકાલ સવારથી બધી ચાલુ કરી દેવામાં આવશે. એટલે જેથી ત્યાં વાહન ચેકિંગ અને આવું જો કોઈ કેફી પદાર્થ પીધેલા હોય તો એનું ડ્રાઈવ શરૂ કરવામાં આવશે. એમાં અમારી પાસે લગભગ 70-75 બ્રેથ એનાલાઇઝર છે, જે કેફી પદાર્થ પીને આવે તો એક બ્રેથ એનાલાઇઝર આવે છે, એના દ્વારા લગભગ 50-60 બ્રેથ એનાલાઇઝર મૂકી દરેક ચેકપોસ્ટ ઉપર અને જે હશે એમની એનાથી ચેક કરવામાં આવશે. અને સરકારશ્રી તરફથી એમને એક બોડી વોર્ન કેમેરા આપવામાં આવેલા છે, આપ જાણતા હશો કે જે અમારા કર્મચારીઓ શોલ્ડર ઉપર પહેરે છે, એટલે જે વ્યક્તિ આવશે કેફી પદાર્થ પીધેલો એનું સતત બોડી વોર્ન કેમેરાથી રેકોર્ડિંગ થશે. અને આ જે કેમેરાનું રેકોર્ડિંગ છે એને સાચવી રાખવામાં આવશે અને જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે છે એમાં આ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. એટલે લગભગ 147 જેવા બોડી વોર્ન કેમેરા અમે આપવાના છીએ. પછી આપણે વલસાડ પોલીસ સ્ટેશનની પાછળ એક નેત્રમ છે અમારું, જે સીસીટીવી કેમેરા મોનિટર કરે છે. ધારો કે અમુક જગ્યાએ જે ત્યાં ચેકપોસ્ટ નહીં હોય ને લોકો આવશે તો ખબર પડી જશે નેત્રમથી, સીસીટીવી કેમેરાથી. એટલે જે નેત્રમના જે કમાન્ડ એન્ડ કંટ્રોલના જે ઇન્ચાર્જ હશે એ જે તે ટીમને સૂચના આપશે કે ભાઈ આ ગાડી અમને આવું લાગે છે, આ નંબર છે એનો, અહીંથી અહીંયા નીકળે છે, એનો રૂટ છે, તો એને તાત્કાલિક ચેક કરવામાં આવે. પછી આ જે તમામ ચેકપોસ્ટો છે એનું જે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે, આપણે LCB જેને કહીએ છીએ, એ કોન્સ્ટન્ટ એનું 2 દિવસ મોનિટરિંગ કરશે કે ચેકપોસ્ટ ઉપર બરાબર ચેકિંગ ચાલે છે કે કેમ, કોઈ લોકોને કાયદેસરની કાર્યવાહી થઈ રહેલી છે કે કેમ, એ તમામ આખું જે મોનિટરિંગ છે એનું કામ કરશે. અને અમારી જે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ છે એની જે અલગ અલગ ટીમો બનાવી અને 2 દિવસ સતત ફાર્મ હાઉસ જે છે બધા આવેલા એનું કોન્સ્ટન્ટ ચેકિંગ ચાલુ કરવામાં આવેલું છે. પછી જે જિલ્લા ટ્રાફિક છે, અમારે જિલ્લા ટ્રાફિકમાં 2 ટીમો છે, 2 PSIO છે, એ કોન્સ્ટન્ટ આપણે હાઈવે અને અંદરના જે મોટા રસ્તાઓ છે એની ઉપર કોન્સ્ટન્ટ પેટ્રોલિંગ કરશે. અને એને પણ જો આવું કોઈ કેસ મળી આવશે તો એના ઉપર પણ આવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ચેકપોસ્ટ ઉપરાંત થાણા અધિકારીઓને SP સાહેબ તરફથી એવી સૂચના આપવામાં આવેલી છે, જરૂર જણાય ચેકપોસ્ટ પછી પણ જો તમને એવું લાગે તો તમે એક કામ ચલાવ એક ફિક પોઈન્ટ ઊભા કરી દો બેરિકેટિંગ કરીને, જેથી કોઈ ઇન્ટિરિયર રસ્તા ઉપરથી પણ આવી રીતે કોઈ જો કેફી પદાર્થ પી ના આવે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ શકે. મેં અગાઉ કીધું એમ કે ઘણા બધા હોલ અમે ભાડે રાખેલા છીએ અને જ્યાં હોલની સગવડો નથી ત્યાં એવી રીતના એક મંડપ પાડવામાં આવેલા છે, ત્યાં પણ મેડિકલની ટીમો
સતત સાથે રહેશે અને જે કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી કરવાની છે. આમાં બે જે ડિવિઝન છે અમારા, વાપી ડિવિઝન અને વલસાડ ડિવિઝન, બંનેમાં ડીવાયએસપીઓ છે એ કોન્સ્ટન્ટ પોતપોતાના ડિવિઝનમાં રાઉન્ડ ધ ક્લોક આ જે ચેકપોસ્ટો છે, ફિક્સ પોઈન્ટો જે લગાવવામાં આવેલા છે એનું તમામનું સુપરવિઝન કરશે. અને કંટ્રોલ દ્વારા પણ, વલસાડ કંટ્રોલ દ્વારા પણ આ રીતે એનું સુપરવિઝન કરી અને સૂચનાઓ આપવામાં આવશે. સમાચારોમાં ફરી સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો. કાર અને ટ્રેલર વચ્ચે ઓવરટેકની લાઇનમાં અકસ્માત સર્જાયો. અન્ય વાહન ચાલકોએ અને રાહદારીઓએ જણાવ્યું હતું. આ ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમ અને રૂરલ પોલીસની ટીમને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને નડતરરૂપ વાહનો દૂર કરવાની તજવીજ હાથ ધરી છે. જોકે અકસ્માતમાં કાર ચાલક અને અન્ય વ્યક્તિઓનો ચમત્કારિક બચાવ થયો હતો. બિલીમોરા સોમનાથ મંદિર સામે રહેતા ધનસુખભાઈ ધનજીભાઈ ટંડેલ અને કાર ચાલક મયુર પાટીલ બિલીમોરાથી કાર લઈને મુંબઈ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન વલસાડ હાઈવે પર સુગર ફેક્ટરી સામે તુરંત સુરત તરફથી મુંબઈ જતા ટ્રેક પર એક ટ્રેલર નંબર MH46BB0293 સાથે કારનો અકસ્માત થયો હતો, જેથી કારનો આગળનો ભાગ ટ્રેલર નીચે દબાઈ ગયો હતો. જો કે કારમાં સવાર ધનસુખભાઈ ધનજીભાઈ ટંડેલ અને કાર ચાલક મયુર પાટીલનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. આ અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી હતી અને બંને વાહનોને હાઈવે ઉપરથી દૂર કર્યા હતા. વલસાડ રેલવે કંટ્રોલ ઓફિસ અને કર્મચારીઓને મુંબઈ સ્થળાંતર કરવાના આદેશને લઈને WREU વલસાડ બ્રાન્ચ દ્વારા ARM ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન. DRM અને ઉચ્ચ અધિકારીઓ સાથે બપોરે 4 કલાકે WREU વલસાડ બ્રાન્ચના અગ્રણીઓને મુંબઈ ઓફિસે બેઠક બોલાવી. વલસાડની રેલવે કંટ્રોલ ઓફિસને અચાનક મુંબઈ શિફ્ટ કરવાના નિર્ણયમાં વિરોધમાં ARM ઓફિસ પાસે WREU દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં વલસાડ રેલવે કંટ્રોલ કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને તેમના પરિવારના સભ્યોએ ARM કચેરી બહાર રેલવે વિભાગના નિર્ણયના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. WREUના અગ્રણીઓ અને રેલવે કર્મચારીઓએ રેલવે વિભાગની નીતિ વિરુદ્ધમાં નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યો હતો.
રેલવે વિભાગને વલસાડ રેલવે કંટ્રોલ ઓફિસ શિફ્ટ કરવાનો નિર્ણય પરત ખેંચવા માંગ કરી હતી. વલસાડ રેલવે કંટ્રોલ કેબિન વલસાડમાં જ રાખવા WREU અને કંટ્રોલ કેબિનના કર્મચારીઓ અને પરિવારના સભ્યોએ માંગ કરી હતી. રેલવે પ્રશાસન દ્વારા વલસાડ કંટ્રોલ ઓફિસ તેમજ જેમાં કામ કરતા રેલવે કર્મચારીઓને તાત્કાલિક મુંબઈ સ્થળાંતર કરવાના આદેશ તથા કંટ્રોલ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. વલસાડ કંટ્રોલ કેબિનમાં ફરજ બજાવતા કર્મચારીઓને ઓફિસ સ્થળાંતરથી થવાની સમસ્યામાં મુકાઈ ગયા છે. વલસાડ WREUના નેજા હેઠળ વલસાડ રેલવે કંટ્રોલ ઓફિસના કર્મચારીઓને પરિવારના સભ્યોએ ARM ઓફિસ બહાર એકત્રિત થઈને રેલવે કંટ્રોલ કેબિન અને કર્મચારીઓ વલસાડમાં કાર્યરત રહે તેવી માંગ પણ કરી છે. વલસાડ ARM કચેરી બહાર WREU દ્વારા રેલવે વલસાડ કંટ્રોલ ઓફિસ મુંબઈ શિફ્ટ કરવામાં વિરોધમાં સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા. મુંબઈ રેલવે ડિવિઝનના વલસાડ રેલવે કંટ્રોલ કેબિન ઓફિસ સ્થળાંતર કરવાનો નિર્ણય પરત ખેંચવાની માંગ કરી છે. રેલવે કંટ્રોલ કેબિનમાં ફરજ બજાવતા કર્મચારીઓએ અને તેમના પરિવારના સભ્યોએ વલસાડ ARMને WREUની આગેવાનીમાં આવેદનપત્ર પાઠવી વલસાડની કંટ્રોલ કેબિનમાં વલસાડમાં જ રહેવા દેવા માંગ કરી છે. વલસાડ કંટ્રોલ ઓફિસ મુંબઈ શિફ્ટ થવાથી રેલવે કર્મચારીઓને તેમજ પરિવારને પડનારી સમસ્યા અંગે ARM સમક્ષ રજૂઆત કરીને કંટ્રોલ ઓફિસ શિફ્ટ ન કરવા માંગ કરી હતી. એમ્પ્લોયર્સ યુનિયને એક વિરોધ પ્રગટ કરને કા કામ કિયા હૈ ઓર યે વિશેષ તોર પર જહાં કા જો કંટ્રોલ ઓફિસ હૈ કંટ્રોલ ઓફિસ કે સાથ સ્ટાફ કો ભી ટ્રાન્સફર કરને કા જો પ્રપોઝલ હૈ ઉસકે વિરોધ મે ઉનકા પરિવાર ભી યહાં પર અપના ગુસ્સા દિખાને કે લિયે આયા હૈ ઓર આજ ઇસ कंट्रोल ऑफिस के शिफ्टिंग को लेकर विशेष तौर पर हमारे डिविजनल सेक्रेटरी साजी प्रशांत जी ने कहा है कि आज 4 बजे ADRM के साथ में जॉइंट मीटिंग होने वाला है और इस विषय में उनकी चर्चा होने वाली है. तो उसका जो भी निर्णय आएगा वो इस सबसे हमारा आगे का आंदोलन हो. इसका कोई कारण प्रशासन बता नहीं रहा है और देखा जाए तो एक पूरा परिवार जो कंट्रोल ऑफिस में हमारा जो स्टाफ काम कर रहा है उनका डिस्टर्ब होगा, उनका एजुकेशन डिस्टर्ब होगा, उनकी रहने की समस्या होगी और साथ में ये मतलब देखा जाए तो रेलवे का करोड़ों का नुकसान हर साल होने वाला है. इसमें रेलवे का कोई बेनिफिट नहीं दिख रहा. ये ऑफिस के साथ में अगर स्टाफ अगर शिफ्ट होता है तो उनका एक तो बहुत बड़ा प्रॉब्लम है. जो बच्चों का एजुकेशन है जो यहाँ गुजराती मीडियम में पढ़ रहे हैं या जो हायर एजुकेशन ले रहे हैं और जिन्होंने कई लोगों ने अपना होम लोन लेकर अपना घर बनाने का काम किया उनका रहने का और उनके बच्चों का एजुकेशन और साथ साथ में जो पेरेंट्स हैं जो उनके साथ रह रहे हैं उनकी भी कई समस्या है. उनका ट्रीटमेंट वगैरह है बहुत सारी समस्या इनके सामने आने वाली आने वाले दिनों के अंदर हमारे जो मंडल मंत्री है साथी प्रशांत जी जो आदेश देंगे वो हिसाब से हम आगे का आंदोलन करने का काम करें. इससे तो पूरे परिवार को और पूरे एम्प्लॉय को बहुत सारी परेशानियों का सामना करना पड़ सकता है क्योंकि आज जितने भी एम्प्लॉय इस पद पर कार्यरत है वो सभी 50+ है. सभी को शारीरिक कोई ना कोई तकलीफ है और उनके बच्चे यहाँ पर निवास स्थान पर रह रहे हैं. इससे उनके बच्चों को उनके परिवारों को बहुत सी परेशानियों का सामना करना पड़ सकता है. ये बात सिर्फ परिवार की नहीं है, ये बात खुद एम्प्लॉयज के लिए भी है. समाचार पूरा करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर. નશામાં ધૂત બનેલી બે મહિલાઓ પૈસાની લેતી દેતીના મામલે જાહેરમાં મારામારી. કનુભાઈ દેસાઈ સાહેબ સાથે રિવ્યુ મીટિંગ યોજાઈ. ACBA સપાટો બોલાવી ચીબડકચ્છ ગામના સરપંચને લાંચના છટકામાં ઝડપી પાડ્યો. કાર અને ટ્રેલર વચ્ચે ઓવરટેકની લાઇનમાં અકસ્માત સર્જાયો. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.